नमस्ते विद्यार्थी मित्रों, उमा विद्या संकुल यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत है। आज आप नवा चेप्टर की शुरुआत करवाना छे। धोरण दस में धोरण दस की अंदर विज्ञान विषय की अंदर छेले आपणे एक चेप्टर पूर्ण कर्युं हतुं, जे आपणे बायोलॉजी चेप्टर हतुं अने ई चेप्टरनुं नाम ऊर्जाना स्त्रोतो हतुं। रेडी, आज आप प्रकरण नंबर छ जैविक क्रियाओं एना विषे आज अभ्यास करवानो छे। रेडी, छेले आपणे जे चेप्टर जोयुं हतुं ए पण बायोलॉजीनुं हतुं अने आजे जे चेप्टर जोवानुं छे जेनी शरूआत आजे करवानी छे ए चेप्टर पण बायोलॉजीनुं छे। रेडी, आपणे टोटल कुल पहेलुं चेप्टर रासायणिक प्रक्रियाओं अने समीकरणों जे केमिस्ट्रीनुं चेप्टर हतुं, त्यारबाद बीजुं आपणे चेप्टर चलाव्युं हतुं फिजिक्सनुं जे भौतिक विज्ञाननुं कहेवाय, प्रकरण दस प्रकाश परावर्तन अने वक्रीभवन, त्यार पछीनुं चेप्टर हतुं प्रकरण अगियार मानव आँख अने रंगबेरंगी दुनिया। आ बंने चेप्टर फिजिक्सना छे। रेडी, अने त्यारबाद चौथुं चेप्टर आपणे जोयुं हतुं प्रकरण चौद ऊर्जाना स्त्रोतो, अने हवे पछीनुं जे चेप्टर आपणे पांचमुं चेप्टर चालू करवानुं छे ते छे छठ्ठू चेप्टर जैविक क्रियाओ। रेडी, हवे जैविक क्रियाओनी अंदर आपणे कोविड 19 ना कारणे अभ्यासक्रम में कंईक सुधारणा करवामां आव्या छे। रेडी, ई अभ्यासक्रम में जे सुधारो थयेलो है कि जे बोर्ड की परीक्षा में एटला ज मुद्दानो समावेश करवानो छे, ए मुद्दाओ अहींया तमारी सामे लखेला छे, तो साथे साथे तमे ए मुद्दाओ तमारी पाठ्यपुस्तकनी अंदर जोता जाजो अने टीक करता जाजो। रेडी, जेथी करीने तमे कोई मुद्दो वाँचवामां रही न जाय तेनी काळजी लीजो। चलो, तो सौथी पहेला अभ्यासक्रम में जे राखेल मुद्दाओ छे एनी चर्चा कर लई। तो सौथी पहेला तमे पाठ्यपुस्तकनी अंदर प्रकरण छ जैविक क्रियाओ जे पेज नंबर 3 उपर आवेल छे, सौथी पहेला ए चेप्टर उगाड़ो। ई चेप्टरनी अंदर जे राखवाना मुद्दा छे एनी अंदर सौथी पहेला पहेला पेज उपर प्रस्तावना ए दरेक चेप्टर में लेवानुं छे। रेडी, त्यार पछीनो पहेलो मुद्दो आवे छे 6.1 जैविक क्रिया एटले शुं, आ मुद्दो तमारे लेवानो छे। रेडी, त्यारबाद ई जैविक क्रिया एटले शुं एनी अंदर कोई पेटा प्रकार छे नहीं। रेडी, आखे आखो एक सड़ंग मुद्दो छे। त्यार पछीनो बीजो मुद्दो आवे छे 6.2 पोषण, पोषणनी अंदर टोटल 4 पेटा प्रकार छे, जे चारे चार पेटा प्रकार आपणे शीखवाना छे। 6.2 अंदर पहेलो पेटा प्रकार छे स्वयंपोषी पोषण, त्यार पछीनो बीजो पेटा प्रकार छे विषमपोषी पोषण, अने त्रीजो पेटा प्रकार छे सजीवो तेमनुं पोषण केवी रीते मेळवे छे, अने छेलो चौथो पेटा प्रकार मनुष्यमां पोषण। आ चार प्रकारना पोषण विषे आपणे चर्चा करीशुं। त्यार पछीनो मुख्य मुद्दो आवे छे श्वसन 6.3, जे तमे टीक करी लेजो जे आपणे चलावानो छे। श्वसननी अंदर कोई बीजा पेटा प्रकार आवता नथी, पेज नंबर 101 पर श्वसन नामनो मुद्दो आवे छे। रेडी, एनी अंदर कोई बीजा पेटा प्रकार छे नहीं। 6.3 पछी 6.4 जेनुं नाम छे वहन, जे आपणा अभ्यासक्रममां छे ने अभ्यासक्रममांथी बाद करेल मुद्दाओमां 6.4 आवे छे वहन। रेडी, आ मुद्दो तमारे शीखवानो छे नहीं, तमारा अभ्यासक्रममां बोर्डनी परीक्षामां आ मुद्दानी अंदरथी कंई पण पूछाशे नहीं। 6.4 अंदर बे पेटा प्रकार छे वहन, ई वहन केना केमां छे तो कि एक मानवोमां वहन अने वनस्पतिमां वहन, आ बे प्रकारना वहन आपणे शीखवाना छे नहीं, परंतु तमे वाँची लेजो। रेडी, शीखवा जेवी बाबत छे कि वहन मानवमां कई रीतना थाय अने वनस्पतिमां कई प्रकारनुं वहन जोवा मळे छे। रेडी, आ वहनो जे आखे आखो टॉपिक छे ते आपणा अभ्यासक्रममांथी दूर करेल छे, એટલે વહનનો જે ટોપિક છે તે તમે અભ્યાસક્રમમાંથી દૂર
કરી લેજો. રેડી, હવે 6.4 પછી મુદ્દા નંબર 6.5 પેજ નંબર 110 ઉપર ઉત્સર્જન. આ 6.5 આપણા અભ્યાસક્રમમાં રાખેલ મુદ્દો છે. રેડી, તો આના વિશે આપણે અભ્યાસ કરવાનો છે અને પ્રશ્ન જે પણ આવતા હોય તે તમારે પાકા કરવાના છે. ઉત્સર્જનની અંદર બે પેટા પ્રકાર છે. પહેલો પેટા પ્રકાર છે માનવોમાં ઉત્સર્જન અને બીજો પેટા પ્રકાર છે વનસ્પતિઓમાં ઉત્સર્જન. અને અહીંયા તમારું ચેપ્ટર પૂર્ણ થાય છે, બીજું કંઈ આમાં છે નહીં. રેડી, તો જે અહીંયા બોર્ડ પર લખેલું છે એ દરેકે દરેક વસ્તુ તમે પાઠ્યપુસ્તકની અંદર નોંધ કરી લેજો, જેથી કરી તમને શીખવામાં, વાંચવામાં, અભ્યાસમાં તમને મદદરૂપ થઈ શકે. રેડી, તો હવે આપણે ચેપ્ટર વિશે આગળ શીખીએ. ચેપ્ટરનું નામ છે જૈવિક ક્રિયાઓ. જૈવિક ક્રિયા એટલે શું? આ આપણને એક પ્રશ્ન થાય. રેડી, જૈવિક ક્રિયા વિશે તમે પાઠની અંદર તો શીખવાના છો, પણ આપણી ભાષામાં જૈવિક ક્રિયા કેને કહી શકાય? ચાલો એના વિશે આપણે ચર્ચા કરીએ. જૈવિક ક્રિયા એટલે શું? આવો પ્રશ્ન છે. તો તમારો જવાબ શું હોઈ શકે કે જૈવિક ક્રિયા એટલે શું? તો જો તેવો અર્થ તમે કહી શકો, ચેપ્ટરમાં તમે અમુક અમુક આકૃતિઓ જોઈ, એમાં અમુક અમુક મુદ્દાઓ જોયા, પોષણ, શ્વસન, ઉત્સર્જન, વહન. રેડી, આ બધા મુદ્દાઓ પરથી તમને થોડુંક કલ્પના કરી શકો કે જૈવિક ક્રિયા શું કહેવા માગે છે. જૈવિક ક્રિયા એટલે આપણા શરીરની વાત કરીએ તો આપણા શરીરની જૈવિક ક્રિયા એટલે શું? તો આપણા શરીરમાં જૈવિક ક્રિયા એ એક અગત્યનો ભાગ છે. જૈવિક ક્રિયા એટલે આપણા શરીરનું આખે આખું જે માળખું છે, જેની અંદર પેશી, અવયવ, કોષ આ બધે આવેલા છે, એ કંઈક ને કંઈક ક્રિયાઓ કરતા હોય છે. રેડી, જો એ ક્રિયાઓ બંધ કરી દઈએ તો આપણું શરીર છે એ જીવિત રહી શકે નહીં, અથવા તો કોઈ અંગ નિષ્ક્રિય થઈ જશે. રેડી, ધારો કે આપણો હાથે સૂતી વખતે ક્યાંક દબાઈ ગયો અને એ હાથ લાંબા સમય સુધી દબાયેલો રહીએ તો તમે જાણો છો હાથમાં શું થશે? તો કે ખાલી ચડી ગયું એવું લાગે, હાથ થોડો ખોટો થઈ ગયો એવું લાગે. તમે એક જ જગ્યાએ વધુ સમય માટે બેસી રહ્યો તો ઘણીવાર એવું બનતું હોય કે આપણા પગમાં ખાલી ચડી જતી હોય. રેડી, તો આ શાના કારણે આવું બને છે? તો કે એનું કારણ એ છે કે આપણા શરીરની અંદર જે ક્રિયા થાય છે, લોહીનું વહન થાય છે, એ લોહીનું વહન ક્યાંક ને ક્યાંક જગ્યાએ એ વહન અટકી જતું હોય છે, જેના કારણે એ લોહીની ઉણપ આપણા અંગની અંદર જણાતી હોય છે, જેના કારણે આપણને ખાલી ચડે એવો આપણને આભાસ થતો હોય છે. રાઈટ, તો આપણા શરીરની અંદર આવા ઘણા બધા કાર્યો થતા હોય છે, જેમ કે હૃદયનું ધબકવું, શ્વાસ લેવો, લોહીનું પરિભ્રમણ થવું, ખોરાકનું પાચન થવું, લોહી બનવું, ઓક્સિજનનું શોષણ થવું. રાઈટ, આપણા શરીરનો વિકાસ થવો, આપણા કોષોનો વિકાસ થવો. રાઈટ, આવી ઘણી બધી ક્રિયાઓ કે જે શરીરની અંદર નિરંતર ચાલતી જ રહે છે. રાઈટ, તો આ ક્રિયાઓને કહેવાય જૈવિક ક્રિયાઓ. તો આવી ક્રિયાઓ ફક્ત આપણા શરીરમાં જ જોવા મળે છે? તો કે છે ના, આવી ક્રિયાઓ આપણી પૃથ્વી ઉપર જેટલા પણ સજીવો છે એની અંદર, વનસ્પતિ, સૂક્ષ્મ સજીવો, મોટા સજીવો, તમામ પ્રકારના સજીવો આવી જાય. રેડી, આ દરેકે દરેકના શરીરની અંદર આવી ક્રિયાઓ થતી હોય છે. આની અંદર મુદ્દાઓની અંદર તમે વનસ્પતિ એવો શબ્દ પણ સાંભળેલો જો અહીંયા, કે વનસ્પતિઓમાં ઉત્સર્જન, એને પોષણ કર્યું હશે તો એ ઉત્સર્જન કરતું હશે ને. રેડી, તો વનસ્પતિની અંદર પણ વહન જોવા મળે છે. ફક્ત જે પ્રાણીઓ છે એની અંદર આપણે આવી જાય. રેડી, પ્રાણીઓમાં જ ખાલી વહન નથી જોવા મળતું, એ વનસ્પતિની અંદર પણ આ બધી જ ક્રિયાઓ એટલે કે જૈવિક ક્રિયાઓ જોવા મળે છે. એની ચર્ચા આપણે આ ચેપ્ટરની અંદર કરવાની છે. રેડી, તો જૈવિક ક્રિયાની અંદર શું શું આવે છે અને શું છે એ તમામે તમામ વસ્તુ આપણે જોઈશું.
चेप्टर बहु समझवा जेवू छे के जेनी अंदर आपणे क्यारे शरीरनी अंदर नी वस्तुओनो अवलोकन नथी कर्युं, एनी अंदर थाय छे शुं, केवी केवी प्रक्रियाओ थती होय छे जेना विशे आपणे कोई दी कल्पना ज नथी करी। हृदय धबके छे तो आपणे एवो कोई दी विचार नथी लेवा के हृदय केम धबकतुं हशे, एनुं शुं काम है, बंद थी जातुं होय तो, क्यारेक आराम करतुं होय तो शा माटे सतत धबका ज राखे छे। रेडी, आवा प्रश्न आपणे क्यारे करता नथी अने थावा जोई खरेखर प्रश्न। आपणे श्वास न लईए तो शुं थाय, आपणा शरीरमां लोहीनुं परिभ्रमण न थाय तो शुं थाय, आपणा शरीरनी अंदर कोषो नवा नवा बने नहीं तो शुं थाय, आवी घणी बधी घटनाओ जेना विशे आपणे जाणता नथी। रेडी, तो आवी रसप्रद वात आपणे आजे प्रकरण 6 मां जैविक क्रियाओनी अंदर आपणे शीखवानी छे। तो चालो जोईए શું છે આ જૈવિક ક્રિયાઓ। સૌથી પહેલા આપણે પ્રસ્તાવના જોઈ લઈએ, આપણે સજીવ અને નિર્જીવનો ભેદ કેવી રીતે કરીએ છીએ, સજીવ કેને કહેવાય અને નિર્જીવ કેને કહેવાય, આ બંને વચ્ચેનો ભેદ ઓળખવો હોય તો તમારો જવાબ શું હોઈ શકે? તો કે સજીવ એટલે, બધાના જવાબ જુદા જુદા હોઈ શકે, કોઈ કહેશે કે જે હલનચલન કરતું હોય એ સજીવ, કોઈ કહેશે કે જેને કંઈક લાગે અને એનો અહેસાસ થાય એ સજીવ, કોઈ કહેશે કે જેની વૃદ્ધિ થતી હોય એટલે કે નાનું હોય અને એમાંથી મોટું થાય, રેડી, એને કહેવાય આપણે સજીવ કહેશું। રેડી, તો બધાના જવાબ જુદા જુદા હોઈ શકે, અને નિર્જીવ એટલે તમે શું કહેશો? તો કે એ આકાર નથી બદલતું, એનામાં કોઈ લાગણી નથી હોતી, એને લાગે તો લોહી નથી નીકળતું, રેડી, એ નિર્જીવ છે। એટલે બધાના જવાબ જુદા જુદા હશે, તો તમારા જે જવાબ છે એના વિશેની ચર્ચા આગળ આપણે કરીશું। જો આપણે કૂતરાને દોડતો જોઈએ છીએ, ગાયને વાગોળતા જોઈએ અથવા કોઈ માણસને જોરથી બૂમ પાડતા જોઈએ તો આપણે સમજી જઈએ છીએ કે તે સજીવ છે। આવી આવી ક્રિયાઓ તમને જોવા મળે કે કૂતરું દોડતું હોય, કોઈ માણસે એ બૂમ પાડતો હોય, રેડી, ગાય છે એ વાગોળતી હોય, અથવા તો કોઈ પણ આવી તમને આજુબાજુ ઘટના જોવા મળે તો તમે એને કહેશો કે એ સજીવ છે। હવે એક પ્રશ્ન એ થાય કે પણ જો કૂતરો ગાય કે માણસ સૂતેલા હોય તો એ હુતા હોય તો કંઈ રાયડું તો પાડતા ન હોય, હુતા હુતા, રેડી, એ હુતા હુતા કે વાગોળતા તો હોય નહીં કે હુતા હુતા દોડતા તો હોય નહીં, તો કેવી રીતે કહેવું કે સજીવ છે? તો તરત જ તમે કહેશો કે એ સૂતા હોય ત્યારે એના શરીરમાં કોઈ ક્રિયા જોવા મળે, કઈ ક્રિયા? તો તમે કહેશો કે એ શ્વાસ લેવાની ક્રિયા, શ્વસનની ક્રિયા। આપણે કોઈ પણ સજીવ સૂતા હોય, કૂતરો, બિલાડી કે મનુષ્ય કે કોઈ પણ, રેડી, તો એ સૂતા સૂતા પણ પોતાની શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ રાખે છે, એના દ્વારા કહી શકીએ કે એ સજીવ છે। હા, તો પણ આપણે તેમને સજીવ જ માનીશું, પણ આપણે તે કઈ રીતે ખબર પડી? તો કે આપણે તેમને શ્વાસ લેતા જોઈએ છીએ અને આપણને ખબર પડે છે કે તે જીવંત છે, શ્વાસ લેતા હોય એટલે આપણે સમજી જાય કે એ જીવંત છે। તો પછી વનસ્પતિ માટે શું કહેશો? વનસ્પતિ નથી તો દોડતી કે નથી તો બૂમ પાડતી કે નથી તો વાગોળતી, રેડી, કે નથી તો એ શ્વાસ લેતી દેખાતી, શ્વાસ તો લઈએ પણ દેખાય છે, આપણે તો શ્વાસ લેતો હોય તો આપણી છાતી ઊંચા નીચે થતી હોય, રેડી, આપણા નાકમાંથી પણ અવાજ આવતો હોય શ્વાસ લેવાનો અને કાઢવાનો, રેડી, તો આ બધી ઘટના આપણે પ્રાણીઓમાં જોઈ શકીએ છીએ, પણ વનસ્પતિમાં કેવી રીતે ખબર પડે કે એ પણ સજીવ છે? તો એના વિશે આગળ કીધું, જો તેઓ જીવંત છે તેની ખબર આપણને કઈ રીતે પડશે? તો કે આપણામાંથી કેટલાક કહેશે કે તેઓ લીલા રંગની દેખાય છે। વનસ્પતિનો જે લીલો રંગ છે, ઘણા એમ કહેશે કે એ લીલી છે એટલા માટે એ જીવંત છે, એટલે કે સજીવ છે। પરંતુ તે વનસ્પતિના વિષયમાં શું કહી શકીએ કે જેઓના પર્ણ લીલા ન રહેતા અન્ય રંગના હોય છે? ઘણી બધી વનસ્પતિ એવી છે કે જેના પાંદડાઓ છે એ લીલા રંગના નથી હોતા, કંઈક અલગ જ કલર હોય, શો પીસમાં અમુક છોડવાઓ રાખેલા હોય, રેડી, તો એ શું સજીવ નથી? એ પણ સજીવ છે। તો લીલા રંગ ઉપરથી એમ ન કહી શકાય કે એ સજીવ છે। ઘણી બધી વખત એવું જોવા મળે કે પ્લાસ્ટિકના વૃક્ષ રાખેલા હોય નાના નાના 100 પીસમાં, રેડી,
શોકેસમાં કે ક્યાંય લગ્ન પ્રસંગમાં, તો એનો કલર પણ લીલા રંગનો હોય છે, તો શું આપણે એને સજીવ કહી શકીએ? તો કે ના, એ સજીવ કહી શકાય નહીં, રંગ ઉપરથી એને કહી શકાય નહીં. તો વનસ્પતિ માટે આપણે કંઈક અલગ જ વિચારવું પડે કે એને કેવી રીતે કહેવું કે એ સજીવ છે. તો ચાલો જોઈએ આગળ. તેઓ સમયની સાથે વૃદ્ધિ કરે છે. આ મુદ્દો આપણે યાદ રાખવાનો, વનસ્પતિ સજીવ છે એ કઈ રીતે કહી શકાય? તો કે સમયની સાથે સાથે એનામાં વૃદ્ધિ જોવા મળે છે. એ જ્યારે છોડો ઉગ્યો હોય ત્યારે એનું કદ સાવ નાનું હોય, રેડી, જેમ જેમ સમય પસાર થશે એ ધીમે ધીમે છોડમાંથી આખું એક વૃક્ષ બનશે. તો એ સજીવ હોવાના કારણે જ એનામાં વિકાસ જોવા મળ્યો. રેડી, અહીંયા તમને ચોકનું બોક્સ દેખાય, આ બોક્સને હું અહીંયા રાખી દઉં 5 વર્ષ માટે. તો આ 5 વર્ષમાં આનું કદ કંઈ મોટું થઈ જવાનું છે? તો કે ના, કારણ કે આ સજીવ છે નહીં. રેડી, નિર્જીવ વસ્તુ પોતાનો આકાર બદલતી નથી જ્યાં સુધી બાહ્ય પરિબળો કંઈ અસર ન કરે ત્યાં સુધી. રેડી, તો અહીંયા તમને બોર્ડ દેખાઈએ, બોર્ડ આમનામ રહેશે 2 વર્ષ 3 વર્ષ 4 વર્ષ, તો એનું કદ મોટું નથી થઈ જવાનું. રેડી, કારણ કે એ નિર્જીવ છે. તો સજીવ વિશેની એક વ્યાખ્યા આવી આપી શકાય કે સમયની સાથે જેની વૃદ્ધિ થતી હોય એવા સજીવને, એવા પદાર્થને આપણે સજીવ કહી શકીએ. એટલે કે વનસ્પતિમાં આપણને શ્વસનની ક્રિયા, પાચનની ક્રિયા, રેડી, કે ઉત્સર્જનની ક્રિયા દેખાતી નથી, પરંતુ એ સજીવ છે એ કેના ઉપરથી કીધું? તો કે એ સમયની સાથે પોતાનામાં વૃદ્ધિ દેખાડે છે. રેડી, જેના કારણે આપણે કહી શકીએ કે એ સજીવ છે. આમ આપણે કહી શકીએ છીએ કે તેઓ સજીવ છે. બીજા શબ્દમાં કહીએ તો આપણે સજીવના સામાન્ય પુરાવાઓ કે લક્ષણો વિશે કે તેઓના કાર્ય પર વિચાર કરીએ છીએ. સજીવ હોવા માટે આપણે એના કાર્યને જોતા હોય કે કાર્ય કરી શકે છે, રેડી, કેવા પ્રકારના કાર્ય કરે છે, એના ઉપરથી ઘણા બધા આપણે તારણ કાઢતા હોય કે એ સજીવ છે. તે વૃદ્ધિ સંબંધિત કે અન્ય કાર્યો હોઈ શકે છે. જે વનસ્પતિ દેખીતી રીતે વૃદ્ધિ પામતી નથી એ પણ જીવંત છે. અને કેટલાક પ્રાણીઓ દેખીતી રીતે હલનચલન વગર શ્વાસ લેતા હોય છે. ઘણી બધી વનસ્પતિ એવી પણ છે કે જે દેખીતી રીતે પોતાની વૃદ્ધિ નથી દેખાતી, બહુ ઓછી વૃદ્ધિ થતી હોય. રેડી, અમુક વનસ્પતિની લિમિટ હોય કે એનાથી ઊંચો છોડ એ થઈ શકતો નથી. તો આપણે અત્યારે જોયું કે એનું કદ આવડું છે, અને વરદી પછી જોયું તો એનું કદ આવડું જોઈએ, તો એવું નથી માની લેવાનું કે એ સજીવ નથી. રેડી, આમ માત્ર દેખીતી રીતે થતા હલનચલનને જ જીવંત હોવાની લાક્ષણિકતાની વ્યાખ્યા તરીકે ગણી શકાય નહીં. ખરેખર આપણે જે વિચારતા હોય કે જો કોઈ પદાર્થ હલનચલન કરતો હોય તો એ સજીવ કહી શકાય, એ વ્યાખ્યા આપણે સ્વીકારી શકાય નહીં. કારણ કે કોઈ રોબોટ હોય તો રોબોટ પણ હલનચલન તો કરી શકે, ગાડી છે, ગાડી પણ હલનચલન તો કરે છે, તો એને શું સજીવ કહી શકાય? તો કે છે ના, એ સજીવ કહી શકાય નહીં. ખૂબ જ નાના પાયે થનારી ક્રિયાઓ નરી આંખે જોઈ શકાતી નથી. સજીવની અંદર જે નાના પાયે ક્રિયાઓ થતી હોય એ આપણે જોઈ શકતા નથી. ઉદાહરણ તરીકે અણુઓની ગતિઓ કે કાર્ય શું આ અદ્રશ્ય અણુઓ ગતિ કે કાર્ય જીવન માટે જરૂરી છે? અણુઓની જે ગતિ છે એને આપણે નરી આંખે જોઈ શકતા નથી. રેડી, તમે કેમિસ્ટ્રીના ઘણા બધા ચેપ્ટરમાં રાસાયણિક પ્રક્રિયાઓ જોઈ હશે. રેડી, એક પદાર્થમાં બીજું પદાર્થ ઉમેરો તો એ બંને પદાર્થ વચ્ચે કંઈક ને કંઈક પ્રક્રિયાઓ થતી હોય છે. તો એની અંદર જે પ્રક્રિયાઓ થાય છે અણુઓની એ આપણે જોઈ શકતા નથી. એવી જ રાસાયણિક પ્રક્રિયાઓ આપણા શરીરની અંદર પણ ઘણી બધી થતી હોય છે. બધા જ પ્રાણીઓની અંદર આવી રાસાયણિક પ્રક્રિયાઓ જોવા મળતી હોય છે. રેડી, આ પ્રક્રિયાઓને આપણે જોઈ શકતા નથી. અને શું આને કાર્ય કહી શકાય કે જે આ અણુઓની ગતિ છે એને કાર્ય તરીકે લઈ શકાય? એવો આપણને પ્રશ્ન પૂછ્યો.
जो आपने आ प्रश्न कोई व्यवसायिक जीवन विज्ञानी ने करिए तो तेमनो जवाब हकारात्मक हशे। कोई जीव विज्ञानी कोई वैज्ञानिक रेडी एने पूछवामां आवे के आ अणुओनी गति ए सजीवों माटे एक कार्य छे, तो ए जीव विज्ञानी कहेशे तो ए हकारात्मक जवाब देशे, नकारात्मक नहीं जवाब नहीं आपे। ए ना नहीं पाड़े के ना ए सजीवों माटे एक कार्यनो भाग नथी। रेडी अपना शरीर नी अंदर जे अणुओनी गति है ए अपना शरीर माटे आवश्यक कार्य छे। रेडी एटला माटे ए व्यक्ति आ पाड़शे। वास्तवमां विषाणु एटले के वायरस नी अंदर कोई आण्विक गति थती नथी। खरेखर जे आ वायरस आपणने चेप लागे छे, ए चेप लागवा पाछळ जे वायरस जवाबदार छे, ए वायरस नी अंदर खरेखर कोई गति छे नहीं, एना अंदर कोई पण प्रकारनी हलनचलन थती होती नथी। वायरस नी अंदर कोई आण्विक गति थती नथी। ज्यां सुधी ते कोई कोषमां दाखल न थाय त्यां सुधी। आम आ कारणे आ विवादस्पद बाबत रही छे के खरेखर वायरस सजीव छे के निर्जीव। आपणने जे चेप लगाड़वा पाछळनो वायरस छे ए खरेखर गति करतो नथी। कोई पण बाहिर वायरस चोटेलो होय तो ए पोतानी जग्या पर चोटेलो ज रहे छे, एनी अंदर कोई पण प्रकारनी क्रिया थती नथी। परंतु ए क्रिया क्यारे करे छे? आपणा शरीरनी अंदर प्रवेश कर्या पछी। आ एक विचारवा जेवी बाबत है। वायरसना जे अणुओ है ए खरेखर बहार होय गमे त्यां वातावरणमां के कोई पण सपाटी पर चोटेला होय त्यारे ए गति करती नथी। परंतु आपणा शरीरनी अंदर ज्यारे जाय छे त्यारे एनामां कंईक हलनचलन थाय छे। रेडी तो वैज्ञानिकना मते पण आ बाबत हजी स्पष्ट नथी थई के वायरस ने सजीवमां लेवो के निर्जीवमां लेवो। कारण कि बाहर ज्यारे होय छे त्यारे निर्जीव अवस्थामां होय छे, काई पण प्रकारनुं हलनचलन देखाड़तो नथी। परंतु ज्यारे प्राणीओना शरीरमां ई वायरस जाय छे त्यारे ई खरेखर हलनचलन दर्शावे छे। तो શરીરમાં અંદર જવાથી એ હલનચલન દર્શાવતો હોવાથી એને સજીવ કીધો, પરંતુ બાહ્ય હોય ત્યારે નિર્જીવ અવસ્થા છે। રેડી જો હલનચલન બાહ્ય પણ દર્શાવતો હોય તો આપણે જે વાયરસ વાતાવરણમાં ઉડતા હોય અથવા તો ક્યાંક સપાટી ઉપર ચોટેલા હોય એ હલનચલન કરીને બીજાના ઘરમાં હોઈ જાય, કોકના શરીરે ચોટી જાય, રેડી એવી ગતિ કરતો હોય તો એ આપણા માટે પણ જોખમી બની જાય, સારું એ ગતિ નથી કરતો। રેડી જીવન માટે આણ્વીય ગતિઓ કે ક્રિયાઓ કેમ જરૂરી છે? આપણે જીવવા માટે આ અણુઓની ગતિઓ શા માટે જરૂરી છે એવો પ્રશ્ન થયો। રેડી તો એના જવાબ માટે આગળ કીધું, અગાઉના ધોરણમાં આપણે જોઈ ગયા છીએ કે સજીવની સંરચના સુસંગઠિત હોય છે। આપણા શરીરની અંદર જે સંરચના છે એકબીજા સાથે સંકળાયેલી હોય છે, એક અવયવ બીજા અવયવ સાથે સંકળાયેલો હોય। રેડી આખે આખી અર્થતંત્ર જટિલ છે, તેમાં પેશી હોય છે, પેશીઓમાં કોષ હોય છે અને કોષોમાં નાના નાના ઘટકો હોય છે। સજીવની આ સંગઠિત કે સુવ્યવસ્થિત સંરચના સમયની સાથે સાથે પર્યાવરણની અસરને કારણે વિઘટિત થાય છે। આજે આખે આખી રચના છે એ જેમ જેમ સમય પસાર થાય, પર્યાવરણ જેમ જેમ બદલાય, રેડી એમ એમ એની અંદર કંઈક ને કંઈક વિઘટન થતું આવતું હોય છે। જો આ વ્યવસ્થા તૂટે તો સજીવ વધારે સમય સુધી જીવિત રહી શકે નહીં। આ આખે આખું જે અર્થતંત્ર છે એમાં કોઈ પણ જગ્યાએ કંઈક ખામી સર્જાય તો એની આડઅસર સ્વરૂપે આપણને કોઈ પણ બીમારી થાય। રેડી અને વધારે જો આડઅસર કંઈક શરીરની અંદર થઈ હોય તો એના કારણે આપણે મૃત્યુ પણ પામતા હોઈએ છીએ। તેથી સજીવોના શરીરમાં સમારકામ તથા રક્ષણની જરૂરિયાત હોય છે। એટલે આપણા શરીરની અંદર ઘણી બધી ખામીઓ સર્જાતી હોય છે જેના વિશે આપણે જાણતા પણ હોતા નથી। એટલા માટે આપણા શરીરની અંદર સમારકામની પણ જરૂરિયાત ઊભી થતી હોય છે। સમારકામ એટલે કે રિપેરિંગ કામ। રેડી અંદર ધારો કે કંઈક વાયરસ ગયો અને અંદર કંઈક કોષનું કંઈક નુકસાન પહોંચાડે છે, અંદર કોઈ પણ એક પેશી કે કોષને કે કોઈ પણ અવયવને નુકસાન પહોંચાડે છે,
तो ये आपने शुरुआत में नहीं ख्याल होते परंतु यू स्वरूप मोटू थी जाए तरह अपन एना लक्षणों बाहर देखाय परंतु जयरे नानी अवस्था होने थोड़ू घणु नुकसान थू हो तेरे आप शरीर जनु समारकाम करत हो रिपेरिंग काम करत होने यू रक्षण करत हो रेडी एट्ले आ एक आवश्यक वस्तु है कि आप शरीर अंदर समारकाम रक्षण की जरूरियात हो बधीज संरचनाओं अणुओं बनेली होवाथी तेमने अणुओं ने सतत गतिशील के कार्यरत राखवा जोईए। आ शरीर अंदर जो कोषो पेशीओ ए बधी जगह समारकाम रक्षण कार्य है ये बधे अणुओं बनेला हो तो एक जगह कंक नुकसान थत हो तो सतत गतिशील होवाना कारण एनु रक्षण थिया करे एटला माटे आपणा शरीर अंदर जो अणुओ है एनु वारंवार एनी गतिशील रहेवू पड़े। सजीवों में जाळवणीनी क्रियाओ शू छे आओ शोधी। हवे जाळवणी माटेनी केवी केवी क्रियाओ छे एना विशे आपणे शीखवानुं छे राइट। तो हवे अहींया प्रस्तावना पूर्ण थई छे अने एना परथी आपणे पहेलो मुद्दो जोशुं 6.1 जैविक क्रिया एटले शुं एना विशेनी आपणे अत्यारे चर्चा करवानी छे। तो चलो जोईए के आ जैविक क्रिया केने कहेवाय चेप्टरनुं जे नाम छे एनी प्रोपर व्याख्या जोई लई। तो जैविक क्रिया एटले शुं एनी अंदर जो सजीवोना रक्षणनुं कार्य निरंतर थवुं जोईए। कोई पण सजीव होय एनी अंदर जे पण क्षति थती होय खामी सर्जाती होय तो एना शरीरनुं रक्षण कायम माटे थतुं रहेवुं जोईए। जो न थत हो तो अपने केटली केटली बीमारी थी आपणे पीड़ाता हो तो विचार कर लो कि आपणो जन्म थयो त्यार पछी घणी बधी वखत शरदी थई होय घणी बधी वखत ताव आव्यो होय घणी बधी वखत आपणने उल्टी थई होय घणी बधी वखत झाड़ा थया होय घणी बधी वखत आपणने कमळा थया होय रेडी। अमुक रोगे के अमुक ज वार थया होय रेडी। पण अमुक जे रोग ए सामान्य रोगो ई घणी बधी वखत थई गया है। जो आनु कोई रक्षण करवा माटे आपणो शरीर एवं बनेलू ज न हो तो विचार करो कि शरदी तव क्या के समय सुधी आप सहन कर सकी रेडी छेले आप मृत्यु थी जाए। आ कार्य त्यारे पण थाय छे ज्या कोई चोक्कस कार्य थतु न होय। आ रक्षण कार्य त्यारे पण थतु होय छे ज्यारे आपणे कोई कार्य न करता होय। आपणे कार्य क्यारे न करता होय तो कि आपणे सूता होय त्यारे रेडी। आपणे सूता होय त्यारे पण आपणा शरीरनी अंदर तमामे तमाम प्रकारनी क्रियाओ थती ज होय छे रेडी। ज्यारे आपणे सूता होईए छीए अथवा तो वर्गखंडमां बैठा होईए त्यारे पण आ रक्षणनुं कार्य थतुं रहे छे। तमे सूता होय के क्लासरूमनी अंदर तमे बैठा होय रेडी बैठा होय त्यारे आपणा पासे कंई कार्य होतुं नथी फक्त आपणे साहेब ने सांभळता होईए छीए रेडी। अथवा तो निराते आराम थी टेस्ट थी मगज बंद करीने बैठा होईए छीए रेडी। तो गमे त्यारे आपणे निराते बैठा होय के सूता होय त्यारे पण आ रक्षणनुं कार्य सतत ने सतत चालू ज रहेतुं होय छे। तेथी तेवी बधी ज क्रियाओ के जे सामूहिक रूप में जाळवणीनुं कार्य करे छे तेने जैविक क्रियाओ कहे छे। आजे आपणा शरीरनी अंदर समूहमां जे बधाय पेशीओ कोषो अणुओ रेडी आ बधाय बधाय रक्षणनुं जे कार्य करे छे आपणुं शरीर टकावा माटे पछी एनी अंदर पाचन पण आवी जाय अने श्वसन पण आवी जाय रेडी वहन पण आवी जाय अने उत्सर्जन पण आवी जाय जे आपणा शरीरने टकावी राखवा माटेना अगत्यना भाग छे। हृदयनुं धबकवुं पण एमां आवी जाय लोहीनुं वहन पण एमां आवी जाय। आ तमामे तमाम प्रक्रियाओ जे समूहमां थाय छे आखे आखी प्रक्रिया ने कहेवाय जैविक क्रियाओ रेडी। ईजा के तूटवानी क्रिया ने रोकवा माटे जाळवणीनी क्रियानी आवश्यकता होय छे। आपणने कंईक ईजा थई के हाथ तूटी गयो रेडी तो एनी जाळवणी तमे जोयेलुं हशे के आपणने कंईक थोड़ुंक सोलाणा होय रेडी तो आपणे दवा लगाव्या वगर पण एक बे दिवसमां अहींया रूज आवी जती होय छे तो ई जाळवणी कोने करी
तो कि आपड़ा शरीर नी अंदर घणा बधा एवा द्रव्य छे रेडी के जे आपड़ा शरीर नी जाळवणी करे छे जेना कारणे लोही अटकी गयो अने अहीं रूज वळी गई। घणी बधी वखत तमे जोयेलुं हशे के आपणो हाथ भटकी जतो होय, पग भांगी गयो होय, रेडी हाडकुं तूटी गयुं होय, तो आपणुं हाडकुं आपणने डॉक्टर अहीं टाँका लईने नथी सांधी देता, ए तो चामडीमां टाँका लीधी। હાડકાને ફિટ કરવા માટે ડૉક્ટર કાંઈ બીજો કાંઈ પ્રયત્ન કરતા નથી। ડૉક્ટર શું કરે કે આજુબાજુ પાટો વીંટી દે અને તમને એમ કહે કે એ હાથને બહુ હલનચલન કરાવવાનો નહીં। તો એક હાડકું અને બીજું જે તૂટેલું છે એ બંને વચ્ચે જે તિરાડ પડી ગઈ છે એ કુદરતી રીતે જ સંધાઈ જાય છે। તો એ આપણા શરીરની એ પ્રકારની રચના છે કે જે આપણા શરીરને જાળવણી જાળવે છે। એટલે આ આપણા શરીરની આખે આખી એવી એક પ્રકારની રચના છે જેના માટે ઉર્જાની આવશ્યકતા હોય છે। આ શરીરની અંદર જે મફતમાં બધે કાર્ય કરે છે તો એને પણ કંઈક તો ખવડાવવું પડે ને, એમનેમ કોઈ કાર્ય કરી શકે નહીં। તમને પાંચ દિવસ માટે એમનેમ કાર્ય કરવાનું કહે અને કંઈ ખાવા પીવાનું ન આપે તો ચાલે? પાંચમા દિવસે ઊંધા પડી જાઓ ને, જો કે પાંચમો દિવસ તો આભો રહ્યો, એક દિવસે માંડ કાર્ય થાય રાઈટ। તો આપણા શરીરની અંદર જે મફતમાં કાર્ય કરે છે તો એને પણ કંઈક ઉર્જાની જરૂર પડે અને એ ઉર્જા આપણે શેના દ્વારા આપીએ? તો કે આપણે જે ખોરાક ગ્રહણ કરી અને એનું જે પાચન થઈને જે ખોરાકમાંથી ઉર્જા મળે છે એ શરીરના તમામ જે કાર્યશીલ ભાગો છે એની અંદર પહોંચે છે। સજીવોના શરીરમાં આ ઉર્જા બહારથી આવે છે। મેં વાત કરી ને કે આપણે આ ખોરાક લઈએ છીએ એમાંથી ઉર્જા મળે, વનસ્પતિ પણ બહારેથી ઉર્જા મેળવે છે, એટલે કે જમીનની અંદરથી પોષક તત્વો મેળવે છે, પાણીનું શોષણ કરે છે, સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવે છે। પછી કૂતરા બિલાડા એ બધે પ્રાણીઓની વાત કરી રેડી, ગાય ભેંસ તો આ બધે તો કે એ પણ કંઈક ને કંઈક ખાય જ છે રેડી, તો એમાંથી બહારથી એ ઉર્જા મેળવે છે। જેથી ઉર્જાના સ્ત્રોતને બહારથી સજીવના શરીરમાં સ્થળાંતર કરવા માટે કોઈ ક્રિયા થવી જોઈએ। બાહ્ય છે ઉર્જા પડેલી, એટલે કે ખોરાકમાં જે ઉર્જા છે એ ઉર્જા સ્થળાંતરિત કરીને આપણા શરીર સુધી પહોંચવી જોઈએ। આ ઉર્જાના સ્ત્રોતને આપણે ખોરાક કે આહાર કહીએ છીએ। બાહ્ય જે ઉર્જાનો સ્ત્રોત છે એને આપણે ખાઈએ છીએ, જેને આપણે શું કહીએ છીએ, ખાવાની વસ્તુને ખોરાક કહીએ છીએ, ખોરાક અથવા તો આહાર કહીએ છીએ। તે શરીરની અંદર દાખલ કરવાની ક્રિયાને પોષણ કહીએ છીએ। આવી ખોરાકને તમે મોઢામાં નાખો અને શરીરની અંદર પહોંચાડો તો આને શું કર્યું કહેવાય? તો કે પોષણ મેળવવું કહેવાય। જો સજીવમાં શારીરિક વૃદ્ધિ થાય છે તો તેઓના માટે તેઓએ વધારાની કાચી સામગ્રીઓની પણ આવશ્યકતા કે જરૂરિયાત હોય છે। બહારથી ખોરાક લીધો અને ખાલી શરીર માટે તમે વાપરો રાણી, તો એક એવી પ્રક્રિયા પણ છે, આપણું શરીર વધતું હોય, આપણું શરીર મોટું થતું હોય, વનસ્પતિ મોટી થતી હોય, બીજા પ્રાણીઓ મોટા થતા હોય, તો એ મોટા થવા માટે વૃદ્ધિ એની થવા માટે પણ ખોરાકની આવશ્યકતા છે। એના માટે કંઈ અલગથી કોઈ પદાર્થ પીવો કે ખાવો ન પડે રેડી। પૃથ્વી પર જીવન કાર્બન આધારિત અણુઓ પર નિર્ભર છે। આપણે જેટલી પણ વસ્તુઓ ખાઈ છે એ તમામે તમામ પદાર્થ કાર્બન અણુઓમાંથી બનેલા છે। આમ મોટાભાગના ખાદ્ય પદાર્થો પણ કાર્બન આધારિત છે। મોટાભાગના તમે ખાદ્ય પદાર્થો લઈ લ્યો રેડી, તો એની અંદર તમને કાર્બનનું પ્રમાણ જોવા મળે છે। આ કાર્બન સ્ત્રોતની જટિલતાને અનુસરીને વિવિધ સજીવ વિભિન્ન પ્રકારના પોષણની ક્રિયાઓ ધરાવે છે। આ કાર્બનના સ્ત્રોત પોતાના શરીરની અંદર દાખલ કરીને અલગ અલગ રીતે એનું પાચન કરીને પોતાના શરીરમાં ઉર્જા મેળવતા હોય છે। આગળ જોઈ, ઉર્જાના આ બાહ્ય સ્ત્રોત વિવિધ પ્રકારના હોઈ શકે છે। ઉર્જાનો જે આ સ્ત્રોત છે એ બધા માટે જુદા જુદા પ્રકારનો હોઈ શકે છે। પ્રાણીઓ હોય ઘાસ ખાતા હોય, અમુક માંસાહારી પ્રાણીઓ હોય માંસ ખાતા હોય, વ્યક્તિઓની વાત કરીએ તો વ્યક્તિઓમાં પણ બે પ્રકાર છે, શાકાહારી અને માંસાહારી,
पछी वनस्पति नी वात करीए तो ई खोराक कई रीते बनावे तो कई जाते बनावे रेडी अने मूलिया द्वारा पण अमुक अमुक पोषक तत्व लेता होय छे तो बधाईने ऊर्जा मेळववा माटेना स्त्रोत जुदा जुदा छे। जो कि पर्यावरण कोई एक सजीवना नियंत्रण में नहीं, आखे आखो पर्यावरण ही कोई एक सजीव पर निर्भर नहीं, बधाय सजीव एक बीजा साथे सांकड़ बनावीने जीवता होय छे। શરીરની અંદરની ઉર્જાના આ સ્ત્રોતનું વિઘટન કે નિર્માણની જરૂરિયાત હોય છે, જેથી આ અંતિમ ઉર્જાનો સ્ત્રોત એક સમાન ઉર્જા સ્ત્રોતમાં પરિવર્તિત થઈ જવો જોઈએ અને આ વિવિધ અણુઓની આણ્વીય ગતિઓ કે કાર્યો માટે તેમજ વિવિધ સજીવ શરીરના રક્ષણ અને શરીરની વૃદ્ધિ માટે ઉપયોગી આવશ્યક અણુઓનું નિર્માણ થવું જોઈએ। અહીંયા તમને એવું કીધું કે તમે વિવિધ પ્રકારના ઉર્જાના સ્ત્રોત તમારા શરીરની અંદર ગ્રહણ કરો, રેડી। અમુક વ્યક્તિ છે એ શાકાહારી હોય તો એ શું ખાશે, તો કે લીલી શાકભાજી, અનાજ, રેડી, આવું બધું ખાતા હોય, દૂધ, છાશ, માખણ, ઘી, રેડી। પછી માંસાહારી વ્યક્તિ છે એ માંસ ખાતા હોય, ઈંડા ખાતા હોય, તો ઉર્જાના ભલે અલગ અલગ સ્ત્રોત રહ્યા પરંતુ કોઈ પણ પ્રકારની ઉર્જા મેળવો છેલ્લે તો એનું પાચન થઈને શરીર માટે જે આવશ્યક ઉર્જા છે એમાં જ રૂપાંતર થાય। શાકાહારી વ્યક્તિ જે ખોરાક ખાય અને એમાંથી જે ઉર્જા મળે એ ઉર્જા, અને માંસાહારી જે વ્યક્તિ માંસ ખાઈને જે ઉર્જા મેળવે છે એ ઉર્જા, બંને ઉર્જા સમાન જ છે। રેડી, પોતાનું શરીર ટકાવવા માટે શરીરની એક જ પ્રકારની ઉર્જાની જરૂર છે। રેડી, હવે ખોરાક તમે કોઈ પણ ખાઓ પણ એ ખોરાકની અંદર ધારો કે શરીરને કાર્બોદિતની જરૂર છે તો કાર્બોદિત એ શાકાહારી માટે કઠોળમાંથી મળતું હોય, રેડી, અને માંસાહારી માટે ઈંડામાંથી પણ કાર્બોદિત મળી શકતું હોય અથવા તો માંસ મટનમાંથી નહીં મળી શકતું હોય। રેડી, તો બંનેના ઉર્જાના સ્ત્રોત જુદા જુદા છે પરંતુ એનું પાચન છે થઈને છેલ્લે તો એ શું બનવાનું છે, કાર્બોદિત બનવાનું છે। રેડી, તો પ્રોટીન પણ ઘણા બધા ઉર્જાના સ્ત્રોતમાંથી મળતા હોય, વિટામિન એ ઘણા બધા ઉર્જાના સ્ત્રોતમાંથી મળતા હોય, તો બધા માટે ઉર્જાના સ્ત્રોત જુદા જુદા હોઈ શકે પરંતુ શરીરની અંદર પાચન થઈને છેલ્લે તો એ શરીરમાં જે એનું વિઘટન થવાનું હોય એ જ ઉર્જા સ્ત્રોતમાં બધાય માટે સરખું થતું હોય છે। રેડી, અને એ ઉર્જાનું વિઘટન થઈને આપણા શરીરના જેટલા પણ ભાગ છે, રેડી, પગના નખથી ઉપર માથાના વાળ સુધી આખા શરીરમાં બધી જગ્યાએ આ ઉર્જાનું સંચય થવું જોઈએ। રેડી, કારણ કે પગના તળિયાથી લઈને માથા સુધી તમામે તમામ અંગો આવેલા છે, એ તમામે તમામ અંગને ઉર્જા પૂરી પાડવી જોઈએ। રેડી, તેના માટે શરીરની અંદર રાસાયણિક ક્રિયાઓની એક શૃંખલાની જરૂરિયાત હોય છે। આ બહારથી તમે જે ખોરાક લીધો આવી ખોરાકનું વિઘટન કરવા માટેની એક આખા આખી શૃંખલા બનેલી હોવી જોઈએ, રાઈટ, અલગ અલગ ડિપાર્ટમેન્ટ કે પ્રોટીનનું સંશ્લેષણ અહીંયા કરવાનું, કાર્બોદિતનું અહીંયા કરવાનું, આ રીતના આખી આખી એક શૃંખલા હોવી જોઈએ। ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયાઓ અણુઓના વિઘટનની કેટલીક સામાન્ય રાસાયણિક પ્રક્રિયાઓ છે। ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા વિશે તમે નીચલા ધોરણમાં શીખી જ ગયા છો, રાઈટ, આ એક પ્રકારની વિઘટન માટેની પ્રક્રિયા જ છે જે આપણા શરીરની અંદર જોવા મળતી હોય છે। તેના માટે વધુ માત્રામાં શરીરની બહારના સ્ત્રોતમાંથી ઓક્સિજન મેળવવો પડે છે। આ ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કરવા માટે આપણને ખબર છે કે ઓક્સિજનની હાજરી જોઈએ, રાઈટ, તો જ્યારે આપણે ખોરાકનું પાચન કરવું હોય, ખોરાક ગ્રહણ કરી લીધો, ખોરાક ગ્રહણ કરો તરત જ એનું પાચન થતું નથી, આપણે જમીને ઉઠીએ એટલે તરત પાચન થઈ ગયું એવું સમજી લેવાનું નહીં, રાઈટ। પાચન થવા માટે બધા જે તમે ઉર્જાનો સ્ત્રોત કેવો ગ્રહણ કર્યો એના ઉપર આધાર રાખે, અમુક એક કલાકમાં વિઘટન પામે, અમુક બે કલાકે, અમુક ત્રણ કલાકે, અમુક પાંચ કલાકે, બધાનો સમયગાળો જુદો જુદો હોય, રાઈટ, તો એ વિઘટન પામવા માટે આ રાસાયણિક પ્રક્રિયા જે ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કીધી
ઈ પ્રક્રિયા થવા માટે બહારથી ઓક્સિજનની જરૂર પડતી હોય છે. રેડી, એટલા માટે આપણે ઓક્સિજન પણ વધુને વધુ લેવો પડે છે. શરીરની બહારથી ઓક્સિજનને ગ્રહણ કરી અને કોષોની આવશ્યકતા કે જરૂરિયાતને અનુલક્ષીને ખાદ્ય સ્ત્રોતનું વિઘટનમાં ઉપયોગ કરવાની ક્રિયાને આપણે શ્વસન કહેશું. ખોરાક ગ્રહણ કર્યા પછી ખોરાકને પચાવવા માટે, પચાવવા એટલે કે વિઘટન કરવા માટે, બહારથી જે ઓક્સિજનની જરૂર પડે છે ખોરાકના વિઘટન માટે, આ આખે આખી ક્રિયાને શ્વસન કહેવાય. રેડી, એક કોષીય સજીવના કિસ્સામાં, હવે કેની વાત કરે છે, એક કોષીય સજીવ. આપણે બહુ કોષીય સજીવ છીએ, આપણી અંદર ઘણા બધા કોષો આવેલા છે, પણ એક કોષીય સજીવ ઉદાહરણ તરીકે અમીબા, પેરામીશિયમ, રેડી, જે એક કોષીય સજીવ છે, આવા સજીવની વાત કરે છે. હવે અમીબા અને પેરામીશિયમ તમે જોયું હશે કે એ હલનચલન કરતા નથી. રેડી, થોડું ઘણું હલનચલન થાય પણ આપણી જેમ દોડી શકતા નથી. તો એ ખોરાક કેવી રીતે મેળવતા હશે એની ચર્ચા અત્યારે જોવાની છે. કરી આલો, એક કોષીય સજીવના કિસ્સામાં સંપૂર્ણ સપાટી પર્યાવરણની સાથે સંપર્કમાં રહે છે. એક કોષીય સજીવ હોય એ સપાટી પર ગમે ત્યાં ચોંટેલો હોય. રેડી, આ શેવાળ છે તો તમે જોયેલો હશે કે શેવાળી કોઈ પણ એક સપાટી ઉપર ચોંટેલો રહેતો હોય, એ હલનચલન દર્શાવતો નથી. તેથી તેઓને ખોરાક ગ્રહણ કરવા માટે, વાયુઓની આપલે કરવા માટે કે ઉત્સર્ગ પદાર્થ કે નકામા પદાર્થના નિકાલ માટે કોઈ વિશિષ્ટ અંગની જરૂરિયાત હોતી નથી. એને બહારથી ખોરાક મેળવવો હોય, શ્વાસ લેવો હોય કે ઉત્સર્ગ કરવો હોય ખોરાક લીધા પછી, આના માટે કોઈ પણ અંગની જરૂરિયાત પડતી નથી. પરંતુ જ્યારે સજીવના શરીરના કદમાં વધારો થાય, જ્યારે સજીવના કદમાં થોડોક વધારો થાય અને શારીરિક વધારો થવાથી વધારે જટિલ શરીર બને છે, ત્યારે શું થાય છે, આવો પ્રશ્ન પૂછ્યો. બહુકોષીય સજીવમાં બધા જ કોષો પોતાની આસપાસના પર્યાવરણની સાથે સીધા સંપર્કમાં હોતા નથી. આથી બધા જ કોષની જરૂરિયાતની પૂર્તિ સામાન્ય પ્રસરણ દ્વારા થતી નથી. એક કોષીય સજીવમાં જ્યારે એના કોષનો વિસ્તાર વધતો જાય, એનું કદ વધતું જાય, રેડી, ત્યારે ખોરાક મેળવવા માટે અમીબા વિશે ને એના વિશે થોડુંક આગળ આવશે. રેડી, એ ખોરાક મેળવવા માટે શું કરશે કે એની આસપાસ ખોરાકનો કંઈ કણ આવે, એ જે ખોરાક લીએ છે એવો કણ આવે, ત્યારે બે નકામા પગ જેવા અથવા તો બે નકામા હાથ જેવા બે એના શરીરના અવયવ બહાર ફેલાવશે અને ખોરાકને પોતાના શરીરની અંદર સમાવી લેશે. રેડી, ધીમે ધીમે આ પ્રક્રિયા સાવ ધીમી હોય છે, તરત નથી થતી. રેડી, અને ધીમે ધીમે પોતાના શરીરની અંદર સમાવી લે અને ખોરાકનું પછી વિઘટન કરે છે અને ખોરાક મેળવે છે. આ પ્રકારની ક્રિયા આમાં જોવા મળે. આગળ જોઈ, આપણે અગાઉ જોઈ ગયા છીએ કે બહુકોષીય સજીવોમાં વિવિધ કાર્યોને કરવા માટે ભિન્ન ભિન્ન અંગ વિશિષ્ટકરણ પામે છે. બહુકોષીય સજીવ હોય એમાં દરેકે દરેક કંઈક કાર્ય કરવા માટે અલગ અલગ કોષો આવેલા હોય છે. આપણે આ ચોક્કસ પેશીઓથી અને સજીવના શરીરમાં તેઓના સંગઠનથી પરિચિત છીએ. તેમાં કોઈ આશ્ચર્ય નથી કે ખોરાક અને ઓક્સિજનનું અંતગ્રહણ પણ વિશિષ્ટ પ્રકારની પેશીઓનું કાર્ય જ છે. ખોરાકને લેવો અને ઓક્સિજનને લેવો અને ખોરાક અને ઓક્સિજનને ભેગા મેળવીને એનું વિઘટન કરવું, આ આખે આખી ક્રિયા પેશીઓનું જ કાર્ય છે. આના વિશે આપણે જાણીએ છીએ. આનાથી એક મુશ્કેલી એ ઉદ્ભવે છે કે ખોરાક તેમજ ઓક્સિજનનું અંતગ્રહણ કેટલા ચોક્કસ અંગો દ્વારા જ થાય છે. ખોરાક કોણ મેળવે, તો કે આપણે મોઢામાં ખોરાક નાખીએ પછી અન્ન નળી દ્વારા જઠરમાંથી યકૃતમાં અને નાના આંતરડામાં મોટા આંતરડામાં ફરી મળ દ્વારા બહાર એનું ઉત્સર્જન થઈ જતું હોય. રેડી, તો ખોરાક મેળવવાનું અને શ્વસન કરવાનું આ કાર્ય કોણ કરે છે, તો કે અમુક જ અંગ કરે છે, આપણું મગજ કરે છે.
खोराक आपणे मेळवो होय, खोराक खाधो थी मगजमां जाय नथी जातो, आपणे हाथमां आंगळीमां आवे खोराक तो के नथी जातो, रेडी, ई पगना तळિયે હોય જાય ખોરાક તો કે નથી જતો. ખોરાક મેળવવું અને શોષણ કરવું ઈ અમુક જ અંગનો કાર્ય છે એવું આપણને કીધું. પરંતુ તેની જરૂરિયાત શરીરના બધા ભાગોને હોય છે. ખોરાક જે મેળવી હી શ્વાસ લઈએ છીએ ઓક્સિજન રેડી, એમાંથી જે ઊર્જા મળવાની છે એ જરૂરિયાત તો બધે અંગને છે રેડી. તો આ ખોરાક તેમજ ઓક્સિજનને એક સ્થાનથી બીજા સ્થાન સુધી લઈ જવા માટે વહન તંત્રની આવશ્યકતા હોય છે. પાચન જઠરમાં નાના આંતરડામાં મોટા આંતરડામાં થઈ ગયું રેડી. તો હવે એ ઊર્જાને અલગ અલગ બધાય શરીરના અવયવ સુધી પહોંચાડવા માટે એક તંત્રની જરૂર પડે જેને આપણે કહેશું વહન રેડી. જ્યારે રાસાયણિક પ્રક્રિયાઓમાં કાર્બન સ્ત્રોત અને ઓક્સિજનનો ઉપયોગ ઊર્જા પ્રાપ્તિ માટે થાય છે ત્યારે એવી નિપજો કે ઉત્પાદકો પણ બને છે જે શરીરના કોષો માટે માત્ર બિન ઉપયોગી જ નહીં પણ તે હાનિકારક પણ હોઈ શકે છે. ઘણીવાર ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા શરીરની અંદર બનતી હોય તો ઘણા બધા નકામો કચરો પણ બનતો હોય છે રેડી. તો આ નકામો કચરો ઘણીવાર આપણા માટે જોખમી પણ બની જાય. તમે ખોરાક ગ્રહણ કર્યો અને એના અંદરથી જે ઊર્જાની જરૂર હતી શોષણ કરી લીધી, પછી વધેલો જે નકામો કચરો હોય ઘણી વખત આપણા માટે હાનિકારક પણ હોય છે રાઈટ. તો એનું શું કરવાનું જે કચરો વધ્યો એનું? આ નકામા ઉત્સર્ગ ઉત્પાદનો કે નિપજોને શરીરમાંથી બહાર કાઢવા અતિ આવશ્યક હોય છે, એને બહાર કાઢવા જ પડે. આ ક્રિયાને આપણે ઉત્સર્જન કહીશું, જેના વિશે તમે પરિચિત જ છો કે ખોરાક ગ્રહણ કરો રેડી, તો બીજા દિવસે આપણે એ નકામો કચરો સવારે કાઢતા જ હોય છે રેડી, જેને આપણે શું કહેશું? ઉત્સર્જન. જો બહુકોષી સજીવમાં શરીર અંગ સંરચના મૂળભૂત નિયમોનું પાલન કરે છે તો ઉત્સર્જન માટે વિશિષ્ટ પેશીનું સર્જન થશે. ખોરાક ગ્રહણ કર્યા પછી એનું પાચન કરવા માટે અલગ અલગ પેશીઓ કાર્ય કરતી હોય તો નકામાં વધેલા કચરાને દૂર કરવા માટે પણ, એટલે કે ઉત્સર્જન કરવા માટે પણ આ અલગ અલગ પેશીનું નિર્માણ સાથે સાથે થશે જ, અને એ પેશી પણ ઉત્સર્જન માટે કાર્ય કરશે જ. આનો અર્થ એ છે કે પરિવહન તંત્ર એ ઉત્સર્ગ દ્રવ્યને કોષમાંથી ઉત્સર્જન પેશી સુધી પહોંચાડવા પડશે. આખે આખા પરિવહન તંત્રમાં જે વધારાનો કચરો હોય એને ક્યાં પહોંચાડવો પડશે? ઉત્સર્ગ માર્ગ સુધી. ચાલો આપણે જીવન ટકાવી રાખવા માટે જરૂરી ક્રિયાઓના વિશે એક એક તબક્કાવાર વિચાર કરીએ કે આપણું જીવન ટકાવવા માટે આપણે કયા કયા ટોપિક જોવા જોઈએ રેડી, અગત્યના મુદ્દાઓ. હવે જુઓ અહીંયા આપણો આ 6.1 મુદ્દો પૂર્ણ થાય છે અને નીચે પ્રશ્ન છે, ચાર પ્રશ્નો છે રેડી. આ જે ચાર પ્રશ્નો તમને પૂછેલા છે એ ચાર પ્રશ્નો આગળ જે મુદ્દા ચલાવેલા છે એમાંથી ગોતી ગોતીને તમારે જોઈ લેવાના છે કે શું કહેવા માગે છે. એકદમ સહેલા છે, જોજો. હવે જે 6.2 મુદ્દો છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું પોષણ વિશે રેડી. અહીંયા સુધી આપણે રાખીએ છીએ. અસ્તુ.